नमस्ते बाळ मित्रों, आज आपणे प्रकरण 2 एक थी 9 सुधीनी संख्या ये आपणे आगळ शीखी गया छीए। हवे आपणा आगळनो नवो टॉपिक शीखवानुं छे, परंतु आपणे केटलुं शीख्या ए आपणे फरीथी याद करीशुं। तो पहेलो टॉपिक आपणो शुं हतो, एटला ने एटला, पछी गणतरी, वधु के ओछू, गणो अने जोडो, अंकमां अने शब्दोमां आपणे आगळना टॉपिकमां शीखी गया छीए। हवे आपणो नवो टॉपिक छे गणो अने जोड़ो। हवे तमारे आ चित्र गणवाना छे अने सामे अंक लखेला छे, तमने देखाय छे आ अंक आ चित्रनी अंदर, तो ए अंक साथे जोड़वाना छे। तो हवे तमे जोई सको छो आ चित्रमां के आ तड़बूज केटला छे, 2। तो आ तड़बूजने 2 साथे जोड़ेला छे, ए उदाहरण आपणने आपेलुं छे। हवे आ दूधनी बॉटल छे, तो आ बॉटल तमे गणो, 1 2 3 4 5, तो 5 સાથે આપણે જોડવાની છે। તો અહીંયા 5 લખેલા છે, તો અહીંથી આપણે 5 સાથે એને જોડીશું, બરોબર। એ જ રીતે આ ચડવા માટેની સીડી છે, તો સીડી કેટલી છે, 1 2 અને 3, તો આપણે એને 3 સાથે જોડીશું। આ રહ્યા 3, બરોબર। હવે ગેસ સિલિન્ડર કેટલા છે, 1 2 3 અને 4, તો 4 સાથે જોડીશું। હવે હાથી 1, તો એને 1 સાથે જોડીશું। હવે બાળમિત્રો, તમને ગણતરી કરતા અને જોડતા તો આવડી ગયું છે, હવે આગળનો ટોપિક આપણે શીખીશું। આપણો બીજો ટોપિક છે જૂથ બનાવો। હવે વિદ્યાર્થી મિત્રો, તમે આ ચિત્રમાં જોઈ શકો છો કે અહીંયા 4 સીસી લખેલું છે, અહીંયા 3 ઝાડ લખેલું છે, 2 પીપ, 5 ફાનસ। હવે 4 સીસી, હવે અહીંયા આ સીસી આપેલી છે એમાં તમે ચિત્રમાં ગણો કેટલી છે, 1 2 3 4 5 6, 6 સીસી છે। એમાંથી આપણે શું કરવાનું છે કે 4 સીસી એનું જૂથ બનાવવાનું છે। તો તમે આ ઉદાહરણમાં જોઈ શકો, 1 2 3 4, આ 4 સીસીનું આમ કરીને જૂથ બનાવેલું છે, બરોબર। તો તમને હવે શું કરવા, અહીંયા શું લખેલું છે, 3 ઝાડ, તો 3 ઝાડ આમાંથી લેવાના છે અને 3 ઝાડનું જૂથ બનાવવાનું છે। તો અહીંયા કેટલા ઝાડ છે, 1 2 3 4 અને 5 છે, પણ આપણે કેટલા જૂથ બનાવવાના છે, 3ના, તો આ 1 2 અને 3। તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આ જૂથ બની ગયું, આ 3નું જૂથ તમને બનાવતા આવડી ગયું ને। એ જ રીતે પીપ, કેટલી પીપ છે, અહીંયા 2 પીપનું જૂથ બનાવવાનું છે, આપણે ગણો, 1 2 3 4, અહીંયા કેટલી પીપ છે, 4 છે, પણ આપણે જૂથમાં કેટલી બનાવવાની છે, 2 જ, તો હા જૂથ બની ગયું, 2નું બની ગયું ને। હવે 5 ફાનસ, હવે આપણે ફાનસ ગણો, 1 2 3 4 5 6 અને 7, કેટલી ફાનસ છે, 7 છે, પણ આપણે કેટલાનું જૂથ બનાવવાનું છે, 5, તો 1 2 3 4 અને 5, તો આપણે આ 5 ફાનસનું જૂથ બનાવીશું। તો બાળમિત્રો, તમને પણ આ જૂથ બનાવતા આવડી ગયું ને, તો તમારે તમારી બુકમાં આ જૂથ બનાવવાનું છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે પાના નંબર 34માં 5 ફુગ્ગામાં રંગ પૂરો, હવે તમને આ ચિત્રમાં જોવા મળે છે કે અહીંયા ફુગ્ગાનું ચિત્ર છે, અહીંયા ફૂલ છોડ છે, અહીંયા ઝાડ છે, હોડી છે। તો આની અંદર શું કહ્યું છે કે જેટલા અંક લખ્યા છે એટલા જ ફુગ્ગામાં રંગ પૂરવાનો છે। અહીંયા લખેલું છે કે 5 ફુગ્ગામાં રંગ પૂરો। હવે આ 5 ફુગ્ગા આપેલા છે તમને, તમારી જોડે આ રીતના કલર હશે, આ ડબ્બી હશે તમારી જોડે રંગની, તો તમારે આમાંથી કલર પૂરવાના છે। કે આમાં શું કહ્યું છે કે 5 ફુગ્ગામાં રંગ પૂરો, તો હવે આ ફુગ્ગા કેટલા છે, 1 2 3 4 5 6 અને 7, 7 ફુગ્ગા આપેલા છે, પરંતુ આપણે 5 ફુગ્ગામાં રંગ પૂરવાનો છે। તો કેવી રીતના રંગ પૂરવો, એ તમને રંગ પૂરતો તો આવડે જ છે, પણ હું ઉદાહરણમાં 1 ફુગ્ગામાં રંગ પૂરતો બતાવું છું તમને, બરાબર। આ મેં રંગ પૂર્યો છે, એ જ રીતે
આ બીજા ફુગ્ગામાં રંગ પૂરે છે, રંગ તમારે સરસ રીતે પૂરવાનો, બહાર રંગ જવો જોઈએ નહીં બિલકુલ, કેવો અંદર સરસ રીતે રંગ પૂરાવવો જોઈએ, ગંદુ કરવું નહીં. જો સરસ રંગ પૂરે છે ને એ જ રીતે આ ત્રીજો ફુગ્ગામાં રંગ પૂરવામાં લાગીશું હું. આ રીતે સરસ રીતે તમારે રંગ પૂરવાનો છે. આડો રંગ રાખીને રંગ પૂરશો તો બહાર નહીં જાય આ ત્રણ, બરોબર. આ ચાર ફુગ્ગામાં રંગ પૂરાણ્યો અને આ પાંચમા ફુગ્ગામાં પણ મેં રંગ પૂરી દીધો છે. જો બાળમિત્રો તમને અહીંયા આ ચિત્રમાં દેખાય છે કે ટીચરે રંગ પૂર્યો છે તો બહાર ગયો છે? ના, નથી ગયો, બરોબર. તમારે પણ એ રીતે સરસ રંગ પૂરવાનો, બહાર જવો જોઈએ નહીં. એક બે ત્રણ ચાર અને પાંચ ફુગ્ગામાં ટીચરે રંગ પૂર્યો છે, તમારે પણ પાંચ ફુગ્ગામાં રંગ પૂરવાનો છે. એ જ રીતે અહીંયા લખેલું છે કે ફૂલમાં રંગ પૂરો. હવે આ ફૂલ છે એની અંદર તમારે આ રીતે રંગ પૂરવાનો છે, બહાર જવો જોઈએ નહીં. હવે તમારે આ ઘરેથી આમાં ચાર ફૂલમાં રંગ પૂરવાનો છે, બરાબર. તો આ એક બે ત્રણ અને આ ચાર ફૂલમાં તમે રંગ પૂરજો. એ જ રીતે બે ઝાડમાં રંગ પૂરો, ત્રણ હોડીમાં રંગ તમારે પૂરવાનો છે. તો બાળમિત્રો તમારે આ ઘરેથી જાતે જ રંગ પૂરવાનો છે. તો બાળમિત્રો આપણે 34 પાના નંબર જોયું, હવે 35, 37, 37 અને 38 આગળના ટોપિકમાં આપણે આ ચાર પાના શીખી ગયા હતા, અંકમાં અને શબ્દોમાં શીખ્યા હતા આપણે. હવે પાના નંબર 39 આપણે શીખીશું. તો તમને દેખાય છે આ રહ્યું પાના નંબર 39 છે, બરાબર. તમને આ પાના નંબર 39 દેખાય છે, આજે આપણે આને પણ શીખીશું. તો બાળમિત્રો આ આપણો બીજો ટોપિક છે, ગણો અને જોડો. હવે તમારે આ ચિત્ર ગણવાના છે અને અંક સાથે જોડવાના છે. તો આ કેળા કેટલા છે તો તમે ગણી શકો છો, 1 2 3 4 5 6 7 8 9. કેટલા કેળા થયા? 9. તો આપણે 9 સાથે એને જોડીશું, બરાબર. આ 9 છે તો 9 સાથે આપણે જોડે. એ જ રીતે ચોકલેટ કેટલી છે? ચોકલેટ જોઈને મોઢામાં પાણી વળ્યું ને તમને, બરાબર. ચોકલેટ ખવાય નહીં, ચોકલેટ ખાવી સારી નહીં, આપણા દાંત બગડે, બરાબર. કેળા ખવાય, કેળા ખાજો તમે. હવે ચોકલેટ ગણો, 1 2 3 4 5 6 અને 7. આ 7 ચોકલેટ છે તો 7 સાથે આપણે 7 અંક સાથે જોઈન્ટ કરીશું, બરાબર. હવે આ શું છે? બોલપેન. કેટલી બોલપેન છે? 1 2 3 4 5 6 7 8. તો 8 બોલપેનને 8 સાથે જોઈન્ટ કરીશું. હવે ઘરની સંખ્યા કેટલી છે? 1 2 3 4 5 6. તો 6 સાથે એને જોડીશું આપણે, બરાબર બાળમિત્રો. હવે તમને 1 થી 9 સુધી અંક ગણતા જોડતા આવડી ગયા છે. તો બાળમિત્રો તમારે આ પાનું પણ ઘરેથી તમારી બુકમાં તમારે જોડવાનું છે. તો આપણો આગળનો ટોપિક છે જૂથ બનાવો. આપણે જૂથ બનાવતા આગળ શીખી ગયા છીએ, એ જ રીતે હવે 6 પાંદડા અહીંયા લખ્યું છે. આપણે આગળ જૂથ બનાવેલા છે એ જ રીતે આ ફરીથી જૂથ બનાવવાના આવે છે કે 6 પાંદડાનું જૂથ બનાવવાનું છે. હવે આપણા ચિત્રની અંદર કેટલા પાન છે એ ગણવાના છે. તો 1 2 3 4 5 6. તો આપણે જૂથમાં કેટલા બનાવવાના કહે છે કે 6. 6 પાંદડાનું જૂથ બનાવવાનું છે ને આપણા પાસે 6 જ પાન છે. તો આપણે 6 પાંદડા આ જૂથ બની ગયું, બરાબર. એ જ રીતે અહીં કીધું 7 પ્યાલા. તો આ પ્યાલા છે એટલે કે ગ્લાસ. તો આપણે 7 ગ્લાસનું જૂથ બનાવવાનું હોય તો 1 2 3 4 5 6 7 અને 8. 8 છે પરંતુ આપણે 7નું બનાવવાનું છે. તો 1 2 3 4, બરાબર, 5 6 અને 7. તો આ 1 વધશે અને આપણે 7 જૂથમાં લઈ લઈશું, બરાબર. એ જ રીતે આ બટાકા આપેલા છે, બરાબર. તો કેટલા બટાકાનું જૂથ બનાવવાનું છે? 8. તો
તો ગણો પહેલાં કેટલા બટાકા છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ, દસ બટાકા છે બરાબર. તો આપણે કેટલા લેવાના છે, આઠ. તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ, તો આપણે આટલા સુધી આપણા આઠ થઈ ગયા. તો આઠ બટાકાનું જૂથ આપણે બનાવી દીધું બરાબર. હવે નવ કીડી, નવ કીડીનું જૂથ બનાવવાનું છે. પરંતુ પહેલાં આપણે કીડી ગણીશું કેટલી થાય છે. આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, પંદર કીડી આપેલી છે અને આપણે નવ કીડી લેવાની છે. તો એક બે ત્રણ પછી ચાર પાંચ છ સાત આઠ અને નવ, તો આપણે એ આમ કરી અને આ નવ, આટલા સુધી નવ કીડીને જોત બનાવીશું. બાળમિત્રો તમે પણ મમ્મીની મદદથી તમારી બુકમાં આ જોત બનાવજો. આપણો નવો ટૉપિક છે ચિત્ર સાથે અંક જોડો. શું લખ્યું છે, ચિત્ર સાથે અંક જોડો. હવે તમને આ ચિત્રમાં દેખાય છે કે આ અલગ અલગ ગોળની અંદર અલગ અલગ ચિત્રો આપેલા છે. અહીંયા પાંદડા, પક્ષીઓ, રીંગણ, આઈસ્ક્રીમ, બોલ, વેલણ, ઊંટ, કપ અને આ લાકડા, એ રીતના અલગ અલગ વસ્તુઓ આપેલી છે અને અહીંયા અંક લખેલા છે. આ અંક પણ તમને દેખાય છે. તો શું કીધું છે કે ચિત્ર સાથે અંક જોડો. હવે આપણે ચિત્રમાં ગણવાનું છે બરાબર. તો આ ત્રણ તમને દેખાય છે અંકમાં અને આ ત્રણ બોલ પણ દેખાય છે. તો આ ઉદાહરણ આપણને આપેલું છે કે આ જોડેલું છે. તો હવે આ પાંદડા ગણો તમે, કેટલા પાંદડા થાય છે, એક બે ત્રણ ચાર પાંચ છ અને આ સાત, સાત પાંદડા છે. તો સાત સાથે આપણા જોડવાના છે. હવે સાત ક્યાં છે, અહીંયા છે. તો તમે આ રીતે આમ કરી અને આ સાત અહીંયા જોડી શકો છો. મેં જોડે તમને દેખાય છે ને એ જ રીતે હવે આ પક્ષીઓ ગણો, એક બે ત્રણ અને ચાર. તો ચાર સાથે એને જોડવાનું છે. તો પક્ષીઓ ચાર છે. તો અહીંથી એ આપણે આમ કરી અને ચાર સાથે જોડીશું બરાબર. તો તમે પણ આ બધા જ ચિત્રો જે દેખાય છે જોડવાના, આપણે જોડવાનું શીખી ગયા છીએ આગળ. તો મમ્મીની મદદથી કે પપ્પાની મદદથી આ તમારે ઘરેથી જોડવાના છે. તો બાળમિત્રો પ્રકરણ બે, એકથી નવ સુધીની સંખ્યા, ચિત્ર ગણો અને અંક લખો બરાબર. અહીંયા આપણે લખ્યું છે સી ડબલ્યુ. તો આ ચિત્ર મેં દોરેલા છે કે આની અંદર કેટલા ચિત્ર છે એ ગણી અને તમારે આ બોક્સની અંદર અંક લખવાના છે બરાબર. તો એક બે ત્રણ ચાર અને પાંચ, આ ત્રિકોણ મેં દોર્યા છે. તો પાંચ ત્રિકોણ છે. તો આપણા ખાનામાં પાંચ લખેલા છે બરાબર. તો એ જ રીતે ફૂલ, એક બે ત્રણ, આ કેટલા ફૂલ થયા, ત્રણ. તો આપણા આ ખાનામાં કેટલા લખીશું, આમ ત્રણ. એ જ રીતે અહીંયા મોર છે બરાબર, આ પક્ષી છે. તો કેટલા પક્ષી છે, એક. તો આપણા આ બોક્સની અંદર લખીશું એક. એ જ રીતે આ બોલ કેટલા છે, એક બે ત્રણ ચાર. તો આ ચાર અહીંયા આપણે લખીશું. દીવા, દીવડા કેટલા છે, એક બે. તો અહીંયા બે લખીશું. તો બાળમિત્રો તમને ચિત્ર ગણત, અંક લખત, ચિત્ર પછી અંક ગણી અને મીંડા કરતા, આ બધું જ તમને આવડી ગયું છે. તો આ રીતે તમારે તમારી નોટમાં પણ, હું જે નોટના પાના મોકલું છું એ નોટના પાના નોટમાં લખવાના છે અને બુકમાં જે કરાવ્યું છે એ તમારે બુકમાં જ કરવાનું છે બરાબર. વિદ્યાર્થી મિત્રો તમને સમજ પડી ગઈ ને.